हेलो स्टूडेंट्स, गुड मॉर्निंग। हूँ धर्मेश कंथारिया और डीपम इंग्लिश इंस्टिट्यूट वडे संचालित अपनी यूट्यूब चैनल डीपम ज्ञान क्रांति में हूँ आपनु हार्दिक स्वागत करूँ छू। मित्रों, आज आप अभ्यास करवा जा रहा है धोरण 10 सामाजिक विज्ञान और तीजो पाठ है भारत सांस्कृतिक वारसो शिल्प और स्थापत्य। आज वीडियो अंदर एट्ले कि आ पाठनो छठो भाग है। केटलामो भाग है? छठो भाग है। एनी अंदर आप चर्चा करवा जाइसू जैन मंदिरों, मोदेरा सूर्य मंदिर, मध्यकालीन स्थापत्य। आ त्रण विषय की आप बातचीत करवा जा रहा है मित्रों। अने गुजरात स्थापत्यकला बातचीत हो मित्रों ने जैन दिरासरो नहीं आवे तो बात ज केवी। अने जैन दिरासरो ने बातचीत चालू थाय एटले के सानी बातचीत आवे तो के भाई पालीताणा जैन मंदिरों आवे के जे पालीताणा में जैन मंदिरों मित्रों तमारी जानकारी माते कही दो 800 उपरांत त्यां जैन मंदिरों आव्या छे। केटला हूँ बोलवामां जरा पण भूल करतो नथी। 800 उपरांत जैन मंदिरों पालीताणा में तमने जोवा मळशे। हवे आपणे बातचीत करिए आ तो भारत में विविध स्थळोए जैन मंदिरों आव्या छे अने राजगृह में आ राजगृह जे छे मित्रों अहींया आगळ ध्यान राखजो आ राजगृह छे त्यां आगळ 5 जैन मंदिरों आव्या छे। केटला मंदिरों आव्या छे? 5। तो तमने पूछी शकाय के राजगृह में केटला जैन मंदिरों छे? 5। अने कया कया? तो के भाई वैभार, विपुलाचल, रत्नगिरी, उदयगिरी अने क्षणमणगिरी नामना 5 जैन मंदिरों आव्या छे। एना पछी आपणे बिहार नी वातचीत करिए। समेट शिखरजी सिद्ध क्षेत्र जैन तीर्थधाम जे छे कयुं? बिहार में आवेल समेट शिखरजी सिद्ध क्षेत्र जैन तीर्थधाम छे तेने कया नाम थी ओळखवामां आवे छे? मधुवन। तो तमने आ प्रश्न पड़वाना चांसेस गणाय छे। तो प्रश्न पूछी शकाय मधुवन तरीके कया जैन क्षेत्र सिद्ध क्षेत्र ने ओळखवामां आवे छे? तो तमारे याद राखवू पड़शे समेट शिखरजी सिद्ध क्षेत्र जैन तीर्थधाम ने मधुवन तरीके पण ओळखवामां आवे छे। शा माटे ते याद राखजो, आ शा माटे महत्वनुं छे? तो याद राखजो के जैनोना तीर्थंकर आदिनाथ भगवान जी हता अने बीजा 20 तीर्थंकरों जी हता ते आ मधुवन में निर्माण पाम्या हता। कई जगह? तो के भाई मधुवन एटले के समेट शिखरजी सिद्ध क्षेत्र जैन तीर्थधाम में मृत्यु पाम्या हता। तो याद राखीशू कौन कौन? आदिनाथ भगवान तदुपरांत बीजा 20 तीर्थंकरों त्यां आगर निर्माण पाम्या हता। अहीं आगर अभिनंदननाथजी अने पार्श्वनाथजी मंदिरों पण आव्या छे। कया कया? तो अभिनंदननाथजी अने पार्श्वनाथजी मंदिरों पण आव्या छे। तदुपरांत महावीर भगवान जे हता ते पण अहीं आवी चूक्या हता। कई जगह? मधुवन पर। के मधुवन ने कया नाम थी? मधुवन नुं मूळ नाम शुं छे? तो समेट शिखरजी सिद्ध क्षेत्र जैन तीर्थधाम तरीके ओळखवामां आवे छे के जे बिहार में आव्युं छे। अहीं आगळ बीजा केटलाक मुनिओ मोक्ष पाम्या हता। हवे आपणे गुजरात आ वातचीत अहींया सुधी करी ए भारतना जैन मंदिरोनी वातचीत करी। राजगृहमां 5 के वैभार, विपुलाचल, रत्नगिरी, उदयगिरी अने श्रमणगिरी आव्युं छे। तदुपरांत समेट शिखरजी सिद्ध क्षेत्र जैन तीर्थधाम जे छे के जे बिहारमां आव्युं छे के जेने मधुवन तरीके ओळखवामां आवे छे के ज्यां आगर आदिनाथ भगवान अने बीजा 20 तीर्थंकरो शुं पाम्या हता? निर्वाण पाम्या हता। के त्यां आगर अभिनंदननाथजी अने पार्श्वनाथना मंदिरों पण आव्या छे अने भगवान महावीरे पण आ जग्याની मुलाकात लीधी। हवे आपणे गुजरातना जैन मंदिरोनी वातचीत करिए अने गुजरातना जैन मंदिरोनी वातचीत करिए एटले आपणे सौथी पहेली वातचीत करवी पड़े पालीताणानी। अने गुजरातमां जैन दिरासरो पालीताणामां अने पंचासराना मंदिर शंखेश्वरमां आव्या छे। पंचासराना मंदिरो कई जग्याए आव्या छे? तो के भाई शंखेश्वरमां आव्या छे। तदुपरांत राजस्थानना माउंट आबू पर डेलवाडाओ आव्या छे। कया डेलवाडाओ आव्या छे? तो आपणे एनी चर्चा करीशुं अथवा तो कोईने खबर होय तो तमे मने कही शको। कोईने खबर छे? तो याद राखीशुं आबू उपर आवेला दिलवाड़ाओनी। राण अत्यारे ज वातचीत करीशुं, आपणे आज पेसेजमां भणवाना छे। राणकपुरना जैन दिरासरो ना बांधकाम, कोतरकाम, कलागिरी अने शिल्प कला वगैरे शिल्पनी दृष्टि सौथी श्रेष्ठ नमूनाओ छे। ओके, खास करीने आबू उपर आवेला जे दिलवाड़ाना डेड़ा छे। कया डेलवाड़ाना जे डेड़ा छे ते कोणे बनाव्या हता? तो के भाई विमल साहेब बनाव्या हता अने बीजा वस्तुपारे बनाव्या हता। तो डेलवाड़ाना डेड़ा कोणे बनाव्या हता? डेलवाड़ाना डेड़ा कोणे बनाव्या हता? तो के भाई विमल शाहे बनाव्या हता। कोणे? विमल शाह। अने बीजा कोणे बनाव्या हता? तो के भाई वस्तुपाड़। अने आ बन्ने जे हता वस्तुपाड़ अने आ बन्ने जे हता ते कोण हता? मंत्रीओ हता। कोण हता? गुजरातना मंत्री। जे विमल शाहे जे बनाव्या छे एने विमलवसी सही शुं कहेवामां आवे छे? विमलव सही कहेवामां आवे छे। अने वस्तुपाड़े बनाव्या छे तेने लूणव
सही कहेवामां आवे छे, याद राखजो। ढीलवाड़ाना डेरा कोणे बनाव्या छे? बे मंत्रीओ, गुजरातना मंत्रीओ विमल शाह अने वस्तु उपाड़े। विमल शाह जे बनाव्या छे तेने विमल ऑफ सही कहेवामां आवे छे, अने वस्तु पाણે બનાવ્યા છે તેને લુણવ સહી કહેવામાં આવે છે। શું કહેવામાં આવે છે? લુણવ। તો આબુ ઉપરના દિલવાડાના ડેરા જે છે તે ગુજરાતના મંત્રી વિમલ શાહે બંધાવેલ, અને એમણે જે બંધાવે તેને શું કહેવામાં આવે છે? વિમલવ સહિત તરીકે ઓળખવામાં આવે છે। જ્યારે વસ્તુપાર નામના મંત્રીએ જે બનાવ્યા છે તેને લુણવ સહી નામના દિલવાડા તરીકે ઓળખવામાં આવે છે। અહીંયા આગળની જે શિલ્પકળા છે તે અજૂડ છે, અને તેને કારણે ભારતના જ નહીં આંતરરાષ્ટ્રીય કક્ષાએ લોકો તેને જોવા માટે આવે છે। અને દિલવાડાના ડેરાની અંદર ખાસ કરીને જોવાલાયક જગ્યા જો હોય તો સાસુ શું કહેવાય, દેરાણી જેઠાણીનો ગોખલો, યાદ રાખજો, દેરાણી જેઠાણીનો ગોખલો ત્યાં આગળ જોવાલાયક છે। અને તે કોણે બનાવ્યા છે? તો ગુજરાતના મંત્રી વિમલ શાહે અને વસ્તુ પાડે બંધાવ્યા છે, અને તે જૈન ડેરાસરોનો ઉત્તમ નમૂનો છે, એ ધ્યાન રાખીશું। આગળ જઈએ આપણે મોઢેરાનું સૂર્યમંદિર, અને મોઢેરાનું સૂર્યમંદિર ગયા બોર્ડની પરીક્ષાની અંદર પરીક્ષામાં પૂછાઈ ગયું છે, એટલે કે માર્ચ 2020ની બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયું છે, એ તમે યાદ રાખજો। અને પ્રશ્ન બહુ વિચિત્ર રીતે પૂછાયો હતો કે ભાઈ ઈરાની શૈલીથી બનેલ મંદિરની ચર્ચા ની નોંધ લખો, ટૂંક નોંધ લખો, આવો કંઈક પ્રશ્ન લખેલો હતો। મહત્વની વસ્તુ છે ઈરાની શૈલીથી। હવે જો મિત્રો તમે કયું મંદિર કઈ શૈલીથી બન્યું હોય તે તમને ખબર ના હોય તો તમે આગળ લખી શકો નહીં, કારણ કે ટ્વિસ્ટ કરીને પૂછ્યો હતો। ભારતમાં બે જ સૂર્ય મંદિર છે, એક તો મોઢેરાનું સૂર્ય મંદિર અને બીજું કોણાર્કનું સૂર્ય મંદિર। ઓકે, હું અત્યારે બતાવીશ, તમે એ ત્યાં સુધી વિચારો કે કઈ આપણી ચલણી નોત ઉપર કોણાર્કના સૂર્ય મંદિર આવ્યું છે, કારણ કે આ જ રીતે પ્રશ્ન પૂછાયો હતો, બીજો આપણને તેની ચર્ચા આપણે આગળ કરીશું। તો મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતમાં મોઢેરા કઈ જગ્યા આવ્યું છે? મહેસાણા જિલ્લામાં, કે જેને મોઢેરામાં સૂર્ય મંદિર આવ્યું છે, કે જે મંદિર ક્યારે બન્યું છે? 1026માં બન્યું છે, કે જે સોલંકી યુગનો જે રાજા થયેલો ભીમદેવ પ્રથમે બનાવ્યું હતું। કોણે બનાવ્યું હતું? ભીમદેવ પ્રથમે। અને આ મંદિર જે છે તેનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં આવ્યું છે, કે જેથી સૂર્યનું પ્રથમ કિરણ જે તેના મંદિરના ગર્ભગૃહમાં જે સૂર્યની પ્રતિમા છે તેના ઉપર પડે। અને આ જે સૂર્ય પ્રતિમા છે, સૂર્યની જે મૂર્તિ છે, તેના મુગટ ઉપર એક મણી છે। શું છે? મણી। અને એ મણી ઉપર જ્યારે સૂર્યનું પ્રથમ કિરણ પડે છે ત્યારે આખું મંદિર જે છે એ ઝગમગમતી ઉઠે છે અને દિવ્યતા દેખાય છે તમને। ઓકે, આ મંદિરની અંદર સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી જોવા મળે છે। કેટલી છે? સૂર્યની 12 વિવિધ અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે। અને આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે, કે આ રીતે પ્રશ્ન પૂછવામાં આવી શકે। ઓકે, બહાર તમે મંદિરની બહાર જાઓ તો જળકુંડની ચારે બાજુ 108 જેટલા નાના નાના મંદિરો છે, અને સવાર અને સાંજે ત્યાં આગળ દીપ સળગાવવામાં આવે છે। મોઢેરાનું સૂર્ય મંદિર ઈરાની શૈલીથી બનેલું મંદિર, તેનું બાંધકામ 1026માં થયું, કે જેને સોલંકી યુગના રાજા ભીમદેવ પહેલાંએ બંધાવ્યું હતું, આટલું યાદ રાખીશું। ચાલો મિત્રો જોઈએ, અહીંયા આગળ તમારા માટે એક નોટ આવી ગઈ છે। તમે જુઓ આ નોટ જે છે એ શાની છે, તો ક્લિયર કરી દઈએ તો 10 રૂપિયાની નોટ છે આપણી પાસે, અને અહીંયા આગળ જે તમને દેખાય છે ચક્ર, આ જે ચક્ર છે તે કોણાર્કના સૂર્ય મંદિરમાંથી લેવામાં આવ્યું છે। એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો આપણી જે નોટ છે એની ઉપર પણ આવે છે। તો મિત્રો એક કામ કરીશું આપણે, કે આપણી ચલણી નોટોમાં કયા નોટની પાછળ કયો સાંસ્કૃતિક ભારતનો સાંસ્કૃતિક વારસો દર્શાવતું શિલ્પ આપ્યું છે તે તમારે નોંધ કરવાની છે, કારણ કે માર્ચ 2020ની અંદર આવો જ એક પ્રશ્ન પૂછાયો હતો। તમે શોધવાનો પ્રયત્ન કરો કે કઈ ચલણી નોટ ઉપર આવેલા શિલ્પ વિશે નોંધ પૂછાઈ હતી। ચાલો મિત્રો આપણે આગળ જઈએ। મધ્યકાલીન સ્થાપત્ય, અને મધ્યકાલીન સ્થાપત્ય આવે મિત્રો એટલે યાદ રાખીશું, મસ્જિદ મિનારાની વાતચીત સૌથી પહેલાં આવશે। સાની? મસ્જિદ મિનારાની। તો મધ્યયુગમાં મસ્જિદો, મિનારાઓ, શાહી મહેલ એટલે કે રાજા રજવાડાના જે મહેલો હોય તે, પુલો, તળાવ, સરાય એટલે ધર્મસારા વગેરેના સ્થાપત્ય જે છે તે તમે જોઈ શકો। કુટુબિન ઐબેકે, તમે અહીંયા કરતી પ્રશ્ન પડી શકે, કુટુબુદ્દીન ઐબેકે દિલ્હીમાં કુટુબ મિનાર બનાવ્યો છે, તો કુટુબ મિનારનું બાંધકામ કોને કરાવ્યું છે? તો કુટુબુદ્દીન ઐબેકે। અને કુવટ ઉલ ઇસ્લામ નામની મસ્જિદ પણ બનાવી છે, તો તમને પ્રશ્ન પૂછી શકાય, કુવટ ઉલ ઇસ્લામ નામની મસ્જિદ કોણે બનાવી છે? તો કુટુબુદ્દીન ઐબેકે। તો એમણે બે વસ્તુ બનાવી છે, તો કુટુબ મિનાર પણ બનાવ્યો છે અને કુવટ ઉલ ઇસ્લામ બનાવ્યું છે।
તેમજ આ કુટુંબુદ્દીન અબેક જે છે તેમણે ધાઈ ડિંકા ઝોપડા પણ બનાવ્યું છે. આ ધાઈ ડિંકા ઝોપડા એ ઝૂંપડી નથી પરંતુ અજમેર રાજસ્થાન રાજસ્થાનના અજમેરમાં આવેલી એક મસ્જિદ છે. યાદ રાખજો શું છે મસ્જિદ છે કે તેનું બાંધકામ પણ કોણે કરાવ્યું હતું? કુટુંબુદ્દીન અબેક. એવું કહેવાય છે કે જેને 2.5 દિવસની અંદર બનાવવામાં આવી હતી. કેટલા દિવસમાં બનાવવામાં આવી હતી? 2.5 દિવસમાં એનું બાંધકામ પૂરું કરવામાં આવ્યું હતું. માટે તેને કહેવામાં આવે છે ઢાઈ દિનકા ઝોપડા. ત્યારબાદ બંગાળાની વાતચીત કરીશું અને બંગાળાની વાતચીત આવે એટલે પંડુઆ નામના સ્થળની આપણે ચર્ચા કરવી પડે. કારણ કે પંડુઆ નામનું જે સ્થળ છે તે પોતાની અલગ આ આખો પ્રાંત પંડુઆ જે છે તેને પોતાની એક આખી વિશિષ્ટ શૈલી બનાવી હતી. તો બંગાળના પ્રાંતમાં પંડુઆ નામના સ્થળ ઉપર અડીના મસ્જિદ કઈ કઈ આવી છે આ પંડુઆ પ્રાંતની અંદર? અડીના મસ્જિદ, જલાલુદ્દીન મહમદ શાહનો મકબરો, તાંતીપાડાનું મસ્જિદ, આ વસ્તુ જોવા મળે છે. તો બંગાળામાં આવેલ પંડુઆ નામના સ્થળ ઉપર તમે શું જોઈ શકો? અડીના મસ્જિદ, જલાલુદ્દીન મોહમ્મદ શાહનો મકબરો અને તાંતીપાડાનું મસ્જિદ તમે જોઈ શકો. અને સ્થાપત્ય ક્ષેત્રે આ પ્રાંત એટલે કયો? તો કે પંડુઆ ક્ષેત્ર જે છે એણે પોતાની આખી શૈલી અલગ આપી છે. ત્યારબાદ જૌનપુર, અને જૌનપુર આવે એટલે તુર્કના સુલતાનોને યાદ કરવા પડે. કોને યાદ કરવા પડે? તુર્કના સુલતાનોને. તો જૌનપુરમાં તુર્કી સુલતાનોએ અટાલા મસ્જિદ બનાવી હતી. કોણે? અટાલા મસ્જિદ. તો તમને પ્રશ્ન પૂછી શકાય કે અટાલા મસ્જિદ કોણે બનાવી હતી? તો એ તમને જવાબ મળશે તુર્કી સુલતાનોએ. તેના ગુંબજની આસપાસ સુંદર ગુંબજ એટલે કે તમે અત્યારે જ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે જેની અંદર શું કહેવામાં આવે મસ્જિદની આખી સ્થાપત્ય કળાનું ચિત્ર જોવા મળશે. તમે ટેક્સ્ટ બુક ઉઠલાવશો ને તો એની અંદર ગુંબજ જોવા મળશે. ગુંબજ એક ગુંબજ આકારનો આખો ભાગ હોય અને એ જે સામાન્ય રીતે શું કહેવાય કાબા જે છે જ્યાં મુસ્લિમ બિરાદરો જ્યાં શું કહેવામાં આવે હજ પડવા જાય છે તે તરફ એનું મોઢું હોય. ઓકે, તો ગુંબજની આસપાસ સુંદર કલાત્મક જાળી છે. તેની દિવાલો અને છત ઉપર કમળ સહિત વિવિધ ભારતીય આકૃતિઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો આપણે આગળ જઈએ. હવે આપણી પાસે બાકી રહ્યા છે શિલ્પ અને સ્થાપત્ય આજના વિડીયોમાં માળવા. હવે માળવા પણ એક પ્રાંત છે ને માળવાની અંદર આપણે જ્યારે પણ ચર્ચા કરતા હોઈએ તો માંડુની કોની? તો કે ભાઈ માંડુની ઇમારત વિશે વાતચીત કરવી પડે. સાની? માંડુની ઇમારત. તદુપરાંત આપણે હોશંગા શાહનો મકબરો યાદ રાખવો પડશે. શું યાદ રાખવો પડશે? હોશંગા શાહનો મકબરો. તો માળવા સુલતાનોના રક્ષણમાં માંડુની ઇમારતોની વિશિષ્ટ શૈલી જોવા મળે છે. સામાં માંડુની ઇમારતોમાં ત્યાં અનેક મકબરાઓની નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઇમારતોમાં વિશાળ પ્રભાવશાળી ગુંબજો અને બારીઓ બનાવવામાં આવી છે અને આ બારીઓ જે છે તેનું નકશીકામ બહુ જ જોરદાર હોય અને તેવી જ એક સરસ મજાની સુંદર તમે બારી જોઈ શકો અમદાવાદ. અમદાવાદની અંદર સીડી સૈયદની જાળી જે છે એ પણ આ જ પ્રકારે બનાવાયેલી એક બારી છે. તેમાં હોશંગા શાહનો મકબરો જે છે, કોનો? હોશંગા શાહનો મકબરો જે છે તેને આરસથી સુશોભિત કરીને ભારતીય શૈલીથી બનાવવામાં આવ્યો છે. ઓકે, તો તમને હવે આ પ્રશ્ન પૂછી શકાય કે ભારતીય શૈલીથી બનાવેલો આરસથી બનાવેલો મકબરો કયા શહેનશાહનો છે, સુલતાનનો છે? તો યાદ રાખજો હોશંગા શાહનો છે. તદુપરાંત અન્ય પ્રાંતો વિશે વાતચીત કરીએ. કાશ્મીર કંગુર બુરજ બહમની સુલતાનોનો જે અહીંયા આગળ ગુલબર્ગની અંદર આવ્યું છે આ ઇમારતો પણ જોવાલાયક છે. કઈ જગ્યા આવી છે આ? તો કે ગુલબર્ગની અંદર. તદુપરાંત મોહમ્મદ ગાવાની મદ્રેસા, બીજાપુરનો ગોળ ગુંબજ તેમજ વિજયનગર સામ્રાજ્યની સ્થાપત્ય કલામાં હમ્પી, જો અહીંયા આગળ વિજયનગરની વાત આવે એટલે હમ્પી આવી જશે એ યાદ રાખીશું. અને બીજાપુરની અંદર ગોળ ગુંબજ આવ્યો છે આ ધ્યાન રાખીશું. વિજયનગર સામ્રાજ્યની સ્થાપત્ય કલામાં હમ્પીનું વિઠ્ઠલ સ્વામી હજારા રામ મંદિર આવ્યું છે તેમજ ગોપુરમ તથા કલાત્મક નકશી કલાકામના ઉત્તમ નમૂનાઓ તમે જોઈ શકો. આ ગોપુરમ શું છે એની ચર્ચા આપણે આગળ કરી ગયા છે. ગોપુરમ જે છે દક્ષિણ ભારતના મંદિરોનો જે દ્વાર હોય એને શું કહેવામાં આવે છે? ગોપુરમ કહેવામાં આવે છે. મિત્રો તમને જો અમારું કામ પસંદ પડતું હોય તો પ્લીઝ અમારા કામને લાઇક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ સમજીને એને સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો આપણી આ જે વેબસાઇટ છે એના ઉપર પણ તમે હવે મટીરિયલ મેળવી શકશો, તો તેની પણ મુલાકાત લેજો. ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. થેન્ક યુ વેરી મચ.